गुड आफ्टरनून विद्यार्थी मित्रों, आज आपने धोरण चार में आसपास विषय भणवानो छे। कयो आसपास विषय? हवे आपणे छे ई आसपास में पाठ 23मो देश परदेश। पाठनुं नाम शुं छे? देश अने परदेश, एटले के देश अने विदेशना, आपणो देश अने बीजा देशना छे चलणी नाणा छे अथवा रहेणी कहेणी छे, बधुं अलग अलग होय छे। आपणे मुसाफरी केवी रीते करी शकीए तेना विषे आपणे जाणवानुं छे। जो શું દેખાય છે? ડુંગર જેવું દેખાય છે, દેખાય છે ને? આપણે જાતા હોય ક્યાંક બહાર તો દેખાય આપણે, બરાબર ને? આજે સવારથી ઝીલના ઘરમાં દોડધામ છે। શું છે? ઝીલના ઘરમાં દોડધામ। અરવિંદ કાકા અને તેનું કુટુંબ 5 વર્ષ પછી ઘરે આવવાનું છે। અરવિંદ કાકા અને તેનું કુટુંબ છે એ કેટલા વર્ષ પછી ઘરે આવશે? તો કે 5 વર્ષ પછી તેના ઘરે આવશે। 5 વર્ષ પહેલાં અરવિંદ કાકાને અબુધાબીના નોકરી મળી હતી। ક્યાં નોકરી મળી હતી? તો કે અબુધાબીમાં તેને નોકરી મળી હતી। ત્યારથી તેઓ ત્યાં રહેતા હતા। ઝીલ અને તેના પિતા તેમને લેવા વિમાન મથક ગયા હતા। ઝીલ અને તેના પિતા છે એ તેમને લેવા ક્યાં ગયા હતા? તો કે વિમાન મથક, એટલે કે એરપોર્ટ પર। વિમાન હવામાંથી જમીન પર નીચે ઉતરે પછી ઉતર્યા પછી મુસાફરોએ પોતાના સામાન લેવા માટે થોડો સમય રાહ જોવાની હોય છે। જો વિમાન હવામાંથી નીચે ઉતરે પછી ત્યાં શું છે, બધાને હેઠે ઉતરે ત્યારે પોતાનો સામાન લેવા માટે સમય લાગે, એટલે કે રાહ જોવાની હોય। અંતે અરવિંદ કાકા અને નીતા કાકી અને તેમના બાળકો બહાર આવતા દેખાયા। હિંસી અને પવ કેટલા મોટા થઈ ગયા હતા। પપ્પા બોલ્યા, બધો સામાન ગાડીમાં ગોઠવી અને બધા ઝીલના ઘર તરફ નીકળ્યા। પપ્પા બોલે છે, બધા સામાન છે ગાડીમાં ગોઠવી અને ઝીલના ઘર તરફ બધા નીકળી ગયા। ઝીલે કહ્યું, હેન્સી તું લાંબી મુસાફરીથી થાકી ગઈ હશે। પપ્પા કહેતા હતા કે અબુધાબી ભારતથી ખૂબ જ દૂર છે। શું કહે છે? અબુધાબી છે એ ભારતથી ખૂબ જ દૂર છે, એમ એ એક દેશનું નામ છે એવું અબુધાબી। એનસીએ કહ્યું, અરે ના, અમે બિલકુલ થાક્યા નથી। અબુધાબી ભલે ભારતથી દૂર છે પણ વિમાનથી આવતા માત્ર 2 કલાક લાગ્યા। વિમાન ખૂબ જ ઝડપથી ઉડે છે। શું કહે છે? તે ભલે દેશ દૂર રહ્યો ને પણ અમને વિમાનમાં આવતા જરા પણ વાર નથી લાગી, અમે 2 કલાકમાં તો અહીંયા પહોંચી ગયા। ઝીલ આશ્ચર્યમાં હતી। ઝીલ છે એ છોકરીનું નામ છે। કોનું છે? છોકરીનું। તે આશ્ચર્ય હતી। જ્યારે તે શાળામાં દિલ્હીના પ્રવાસમાં ગઈ હતી ત્યારે તેને ટ્રેનમાં 20 કલાક લાગ્યા હતા। દિલ્હીના પ્રવાસમાં તે ટ્રેનમાં ગઈ હતી, કેટલા કલાક લાગ્યા હતા? 20 કલાક। પરંતુ નકશામાં જૂનાગઢ અને દિલ્હી ખૂબ જ નજીક લાગે છે। ઝીલ, હેન્સી અને પલે વિમાન મથકથી ઘર સુધી ખૂબ જ વાતો કરી। આ ત્રણેય છે તેના ઘર સુધી પહોંચ્યા, ત્યાં સુધીમાં તે લોકોએ ઘણી વાતો કરી। ઝીલ તેને પ્રવાસમાં કેટલી મજા આવી હતી તેને પૂછે છે। ઝીલ તને પ્રવાસમાં કેટલી મજા આવી હતી તે યાદ કરતી હતી? તે ઈચ્છતી હતી કે હેન્સી તેના અબુધાબીના પ્રવાસ વિશે બધું જ કહે? તે છે એ અબુધાબી છે ત્યાંના પ્રવાસ વિશે તે બધી વાત કરે તેવું તે ઈચ્છતી હતી। રેતી જ રેતી, જો આમાં રેતી જ રેતી દેખાય છે। ઝીલે પૂછ્યું, તમે વિમાનમાંથી બધી ઘણી બધી રસપ્રદ વસ્તુઓ જોઈ હશે ખરું ને? હેન્સીએ કહ્યું, હા, મોટા ભાગે અમે વાદળો જોયા, કારણ કે વિમાનમાં ઘણું જ ઊંચે હતું, વાદળો કરતાં પણ ઊંચું। તે ખૂબ જ ઊંચે જાય તે પહેલાં અમે જોયું કે રેતાળ પ્રદેશ પરથી ઉડી રહ્યું છે। ક્યાંથી ઉડતા હતા તે લોકો? રેતાળ પ્રદેશ પરથી। ત્યાં રેતી જ રેતી હતી, પરંતુ રેતીના રંગ બદલાયા કરતા હતા। શું કહે છે? રેતીના રંગ છે એ બદલાતા હતા, સફેદ, કથ્થાઈ, પીળો, લાલ, કાળો। અમે રેતીના પર્વતો પણ બનાવેલા જોયા, અમે છે એ રેતીના પર્વતો પણ જોયા, તે એમ વાત કરે છે। પલ બોલ્યો, તે રેતીના ઢોવા કહેવાય, રેતીના છે એ પર્વતો, એને શું કહેવાય? ઢોવા। ઝીલે કહ્યું, મેં રેતી ફક્ત દરિયા કિનારે જ જોઈ છે। અરવિંદભાઈએ કહ્યું, તો તારે અમારે ત્યાં આવવું જોઈએ ને? શું કહે છે? તારે અમારે ઘરે આવવું જોઈએ ને? એમ જો અહીંયા રેતીના ઢોવા દેખાય છે। હવે પેજ નંબર 172 પૂર્ણ થયા અને 173 ઉપર જો અબુધાબીની આજુબાજુના દેશો રણ પ્રદેશમાં આવેલા છે। જો શહેરોથી થોડા દૂર જઈને તો માઇલો સુધી રેતી જ દેખાય, ના વૃક્ષો ના લીલોતરી, માત્ર રેતી જ દેખાય છે।
નીતા કાકીએ કહ્યું, હું ગુજરાતમાં આપણા ઘરની આજુબાજુની ગાઢ લીલોતરી અને ઠંડકના સપના જોયા કરતી હતી. આ બધું ઘણા લાંબા સમય પછી જોઈ હું ખૂબ ખુશ થઈ ગઈ હતી. જો અહીંયા છે, એ દેખાય છે લીલોતરી, દરિયા કિનારો છે, ને આજુબાજુ શું છે, નાળિયેરીને લીલું લીલું છે, એ જોઈને તેને ખૂબ જ મજા આવતી હતી. વરસાદ કેવો હોય આ વાત તો હેન્સી અને પલ ભૂલી ગયા છે. શું જ કહે છે કે વરસાદ કેવો આવે છે તે હેન્સી અને પલ ભૂલી ગયા છે. તમે જાણો છો રણ પ્રદેશમાં વરસાદ નથી પડતો? હા, તમને ખબર હશે રણ પ્રદેશમાં વરસાદ પડે નથી પડતો. ત્યાં પાણી ખૂબ જ કિંમતી છે. ના વરસાદ, ના નદીઓ, ના તળાવો, ના ખાબોચિયાઓ. જો રણ પ્રદેશમાં વરસાદ નથી આવતો, નથી તળાવ આવતું, નથી ખાબોચિયા કે નથી દરિયા કિનારો, ખૂબ જ પાણીની અછત સર્જાય છે અને પાણી ખૂબ જ કિંમતી હોય છે. જમીનની અંદર પણ પાણી હોતું નથી, ભલે ઉમેર્યું પરંતુ રેતીમાં ઘણું બધું તેલ હોય છે. શું કહે છે? રેતીમાં તેલ હોય છે, તેથી આ દેશોમાં પેટ્રોલ સરળતાથી મળી રહે છે. અરવિંદ કાકાએ કહ્યું, પેટ્રોલ ખરેખર પાણીથી સસ્તું છે. આ દેશોમાં છે એ પેટ્રોલ છે એ પાણીથી શું છે, સસ્તું. વાતો કરતાં કરતાં બધા જીલના ઘરે પહોંચ્યા. હેન્સી અને પલે ઘણા બધા ફળોના વૃક્ષો જોતા જ રહ્યા. કેળા, નાળિયેરી, ફણસી, પપૈયા, સોપારી, કેટલાક પ્રકારના વૃક્ષો. પલે કહ્યું, અમે ત્યાં ફક્ત એક જ પ્રકારનું વૃક્ષ જોયું છે, ખજૂર, કારણ કે તે એક જ જે રણમાં ઉગે છે. શું કહે છે? અહીંયા તો ઘણા બધા દેખાય છે. જો આમાં ખજૂરીનું ઝાડ દેખાય છે, ત્યાં તો ખાલી એક ખજૂરીનું ઝાડ દેખાય છે, બીજું કોઈ પણ ઝાડ દેખાતું નથી. 173 પેજ નંબર પૂર્ણ થાય 174 ઉપર જુઓ. કેટલી સુંદર ભેટ સોગાદ અને ફોટોગ્રાફ્સ. બધાને મળ્યા પછી નીતા કાકીએ તેમને બેગ ખોલી. તેઓ બધા માટે ભેટ લાવ્યા હતા, સ્વાદિષ્ટ અને મીઠી મીઠી ખજૂર પણ. પલે ઝીલને કેટલીક નોટો અને સિક્કાઓ બતાવ્યા. હેન્સીએ સમજાવ્યું કે તેઓ અબુધાબીમાં જે પૈસાનો ઉપયોગ કરે છે તે દિરહામ કહે છે. શું કહેવાય છે ત્યાં પૈસાને? દિરહામ. તેના પર ત્યાંની સ્થાનિક ભાષા અરબી ભાષામાં કંઈક લખેલું હોય છે. તેઓ જ્યાં રહેતા હતા તે જગ્યાએ કેટલાક ફોટોગ્રાફ્સ પણ બતાવ્યા. અરવિંદ કાકાએ ઝીલને પૃથ્વીનો ગોળો આપ્યો. તેમણે કહ્યું, ઝીલ, તું આ ગોળા પર શોધી કાઢ. અબુધાબી ક્યાં છે અને અબુધાબી છે એ એક દેશ છે, એ ક્યાં છે એ શોધી નાખે. ગુજરાત ક્યાં છે? બાળકો ગોળા સાથે ખૂબ જ મજા કરી અને તેના પર અલગ અલગ જગ્યાએ જોઈ. ઝીલે દિલ્હી અને જૂનાગઢ પણ શોધ્યા. ઝીલે શું શોધ્યું? દિલ્હી અને જૂનાગઢ પણ શોધ્યા. સાંજે બધા ચોકમાં બેઠા હવાની મજા માણતા ફોટોગ્રાફ્સ પણ જોયા. તેઓએ જોયું કે અબુધાબીના મકાનો ખૂબ જ ઊંચા અને કાચની બારીવાળા હતા. ઝીલે કહ્યું, આ બારીઓમાંથી મસ્ત ઠંડી હવા આવતી હશે. અરવિંદ કાકાએ કહ્યું, તમે તાપના કારણે બારીઓ ખોલી જ શકતા નથી. તાપ એટલો પડે છે એના કારણે અમે બારીઓ ખોલતા જ નથી. મોટાભાગે ઘરોમાં એસી હોય છે. ખૂબ જ ગરમીના કારણે ત્યાંના લોકો હળવા સુતરાઉ કપડાં પહેરે છે. પેજ નંબર 174 પૂર્ણ થઈ ને 175 ઉપર જો. શું કહે છે? તાપના કારણે ત્યાંના બધા લોકો ઘરમાં સુતરાઉ કપડાં પહેરે છે અને પોતાની જાતને આખા કપડાંથી ઢાકેલા રાખે છે. તેમનું માથું પણ ઢાકેલું હોય છે. જો એમાં ભાઈ છે, એ ભાઈને ઢાકેલા છે ને, ઢાકેલા એવી રીતે ઢાકેલા રાખે છે. આ તેમને સૂર્યના સખત તાપથી બચાવે છે. શું કહે છે? આવું છે, આવું કરવાથી સૂર્યના તાપથી તે લોકો બચે છે. ઝીલને તેના પિતરાઈઓ સાથે ફોટોગ્રાફ્સ જોવાના અને બીજા દેશ વિશે જાણવાની ખૂબ જ મજા પડી. તે તેના શહેર અને તેઓને અબુધાબી વિશે જે કહ્યું તેને સરખાવ્યા કરતી હતી. તેણે અબુધાબી વિશે પોતાના વર્ક માટે પણ અહેવાલ બનાવવાની નક્કી કરી લીધું. તેને છે એને વર્કમાં ક્લાસમાં છોકરાઓ સાથે વાતચીત કરવા માટે તેની સાથે પણ એને છે અહેવાલ બનાવવાની તૈયારી કરી લીધી. જો અહીંયા શું આપ્યું છે? આ છે પાંચ્યું, પછી આ શું છે? 50 પૈસા,
અને આ છે એ વિદેશના કોઈનો છે, બરાબર ને? અલગ અલગ દેશના અલગ અલગ કોઈનો હોય છે. એવી રીતે બહુ નોટો આવશે, એની ચર્ચા આપણે પાછળ કરશે. અહીંયા ચર્ચા કરો અને લખો, આ ચર્ચા કરીને તમારે જાતે લખવાની છે. રણમાં વૃક્ષો કેમ ઓછા હોય છે? રણમાં જમીન રેતાળ હોય છે અને પાણીની ખૂબ જ અછત હોય છે, તેથી વૃક્ષો છે એ ઓછા હોય છે. તમારા કોઈ સગા સંબંધી બીજા દેશમાં રહે છે? જો હા તો ક્યાં? હા, મારા કાકા કાકી પરિવાર સાથે અમેરિકા તથા મામા ઓસ્ટ્રેલિયામાં રહે છે. પેજ નંબર 175 પૂર્ણ, પેજ નંબર 176 ઉપર જો. તેઓ ત્યાં કેટલું રહ્યા? તેઓ ત્યાં ભણવા ગયા હતા કે કામ માટે ગયા હતા કે બીજું કોઈ કારણ હતું? કાકા કાકી અમેરિકામાં છેલ્લા 10 વર્ષથી રહે છે. કાકા કાકી ક્યાં અમેરિકામાં છે એ ઘણા સમયથી રહે છે. હવે જુઓ, આ બધી ચલણી નોટો જુઓ, આ બધી ચલણી નોટો છે એ જોવાની છે. પહેલી છે એ કઈ છે? 5 રૂપિયાની, બીજી 10 રૂપિયાની, ત્રીજી 100 રૂપિયા છે. આ શું છે? 500 રૂપિયા. હવે છે પેજ નંબર 176 પૂરા, 177 ઉપર જુઓ. આ ચલણ કયા દેશનું છે તમે કેવી રીતે જાણશો? આ ચલણ ભારત દેશનું છે. ચલણ નોટો પર ભારતીય રિઝર્વ બેંક લખેલું છે, તેથી અમે ઓળખી શકશે. તમે નોટો પર કોનું ચિત્ર જોઈ શકો છો? નોટો પર આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનું ચિત્ર જોઈએ છીએ. આપણે છે કોનું ચિત્ર જોઈએ છીએ? ગાંધીજીનું. 10 રૂપિયાની નોટો લો અને ધ્યાનથી અવલોકન કરો. તમે નોટ ઉપર કેટલી ભાષાઓ જોઈ શકો છો? વિવિધ રાજ્યોની કુલ 15 ભાષાઓ જોઈ શકાય છે. કેટલી ભાષા જોઈ શકાય છે? વિવિધ રાજ્યોની 15 ભાષા. નોટ પર આવેલું બેંકનું નામ ભારતીય રિઝર્વ બેંક. સિક્કાઓનું અવલોકન કરો અને આગળ પાછળ આજુબાજુના મુજબ તેમને જોડો. જો સિક્કાનું અવલોકન કરીને તેને જોડવાના છે. આ સિક્કો છે 1 રૂપિયાનો છે, એને એની સાથે જોડો. આ 5 રૂપિયાનો સિક્કો છે, તેની સાથે 50 પૈસાનો સિક્કો છે. આ 2 રૂપિયાનો સિક્કો છે, કયો સિક્કો વધશે? 10 રૂપિયાનો. જો અહીંયા લખવાનું છે કયો સિક્કો જોડાયા વિનાનો બાકી છે, તો કે 10 રૂપિયાનો સિક્કો. આ સિક્કાઓમાંથી તમે કેટલા ઓળખી શકો છો? બધા જ સિક્કા હું ઓળખી શકું છું. ઓળખી શકો છો ને? પેજ નંબર 178 પર પૂર્ણ, 177 પૂર્ણ થયા અને 178 ઉપર જો. સિક્કાઓ ઉપર મૂલ્ય સિવાય બીજું શું લખેલું છે? ભારત દેશનું નામ કયા વર્ષમાં બન્યા? અશોક સ્તંભ સત્યમેવ જયતે લખેલું છે. જો શું લખ્યું છે? તો કે ભારત દેશનું નામ લખ્યું છે. કયા વર્ષમાં બન્યા છે તે અશોક સ્તંભનું ચિત્ર છે અને સત્યમેવ જયતે સિક્કા ઉપર લખેલું છે. આ નોટ જુઓ, શું તે બધી ભારતની છે? જે નોટો ભારતની નથી તેના પર ગોળ કરો ને તે કયા દેશની નોટો છે તે શોધીને લખો. તમારે લખવાનું છે. જો મેં ગોળ કર્યા છે, બરાબર ને? મેં મોટા ગોળ કર્યા છે, તમે નાના પણ કરી શકો છો. આ ચિત્રની માથે કરશો તો પણ ચાલશે. પહેલી છે ઇંગ્લેન્ડ, બીજી અમેરિકા, ચીન, આ છે આપણા ભારત દેશની, આ છે ઓમાન, ભારત, અમેરિકા, ભારત, ચીન ને ઇંગ્લેન્ડ, બરાબર? અહીંયા આપણો પાઠ પૂર્ણ થાય છે. હવે આપણે છે એ નવા પાઠમાં મળીશું, બરાબર ને? નવો વિડીયોમાં. બાય બાય.